ફ્રેન્ડ્સ, વેલકમ ટુ ક્વિક એન્ડ ઇઝી. ફ્રેન્ડ્સ, ગૌરી વ્રત સ્પેશિયલ અત્યારે દીકરીઓ માટે સ્પેશિયલ રેસીપી બની રહી છે. તો એના માટે મેં મસ્ત મરાદાના સોફ્ટ પરાઠા અને મખાના ખીર બનાવી છે. ફ્રેન્ડ્સ, ઇઝી છે પણ દીકરીઓને ભાવે એવી રેસીપી છે, તો તમે ચોક્કસથી ટ્રાય કરજો. ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. મખાના ખીર બનાવવાના છે, એટલે સૌથી પહેલાં મખાના છે, એ સિવાય મેં 6-7 બદામ લીધી છે, થોડુંક અખરોટ લીધા છે, 6-7 કાજુ અને 6-7 પિસ્તા. એ બધું પહેલાં તમારે ડ્રાય રોસ્ટ કરવાનું છે. મખાનાને આ કાઢી લઈને પછી 2 મિનિટ ડ્રાય રોસ્ટ કરી અને તમારા નટ્સને કાઢી લેવાના છે. એ સિવાય આપણે પોપી સીડ્સ એટલે કે ખસખસ લઈશું અને કોપરાનું ખમણ લઈશું. તો 1 ચમચી જેટલી ખસખસ છે ને એટલું જ આપણે કોપરાનું ખમણ લેવાના છે. હવે આ જે 10થી 15 મખાના હતા ને એને પણ તમારે ડ્રાય રોસ્ટ કરવાના છે, કારણ કે થોડું મોઇશ્ચર હોય એટલે ચૂઈ લાગે. તમે આ શેકી લેશો ને એટલે એકદમ ક્રન્ચી સરસ થઈ જશે. એ પણ હવે શેકાઈ ગયા છે, એને સાઈડ ઉપર કાઢીએ. હવે થોડા મખાના ઠંડા પડે ને એટલે તમારે એમાંથી 4-5 સાઈડ ઉપર રાખવાના અને બાકીના કોર્સલી ગ્રાઇન્ડ કરવાના. નટ્સને પણ એવું છે, અડધા નટ્સ તમારે સાઈડ ઉપર રાખવાના, એને સમારવાના અને બાકીનાને કોર્સની ગ્રાઇન્ડ કરવાના છે. તો ચલો, આપણા મખાના ગ્રાઇન્ડ થઈ ગયા. હવે આ નટ્સને પણ ગ્રાઇન્ડ કરીએ. હવે જે બંને પાવડર છે મખાના અને નટ્સનો, એને તૈયાર કરી અને સાઈડ ઉપર રાખીએ. ચલો, હવે આપણે ખીરની તૈયારી કરીએ. તો 1 ચમચી જેટલું તમારે ઘી મૂકવાનું છે. આપણે જે નટ્સ બાકી રાખ્યા હતા ને એ અને 4 મખાના બાકી રાખ્યા હતા સાઈડ ઉપર, એને તમારે આવી રીતે ઘીમાં તળી લેવાના છે. એ સાથે આપણે પેલા ખસખસના દાણા અને કોપરાનું છીણ, પણ એ થોડું પછી ઉમેરવાનું, નહીં તો કોપરાનું છીણ બળી જશે. અને 1-8 મિનિટ થઈ જાય ને પછી તમારે કોપરાનું છીણ અને ખસખસના દાણા ઉમેરી અને બીજું અડધીથી 1 મિનિટ તમારે એને તળી લેવાના છે. એટલે એકદમ ક્રન્ચી અને સરસ તમારા નટ્સ થઈ જશે. અને ખીરમાં આપણે ઉપર એને ઉમેરીશું. સાઈડ ઉપર રાખો. હવે એક પેનમાં મેં 500 ml દૂધ લીધું છે અને આ દૂધને પહેલાં એક ઉભરો આવે ને ત્યાં સુધી ફાસ્ટ ગેસ ઉપર આવી રીતે હલાવતા એક ઉભરો લાવી દેવાનો. એક ઉભરો લાવી દો પછી એને સ્લો કરી અને 5-1 મિનિટ પછી એમાં 50 ગ્રામ જેટલી ખાંડ ઉમેરવાની. 500 ગ્રામ દૂધ છે એટલે 500 ml દૂધ છે તો 50 ગ્રામ. તમને તમારા ટેસ્ટ પ્રમાણે વધતી ઓછી તમે કરી શકો. વધારે ગળ્યું ભાવે તો વધારે ઉમેરજો. હવે બીજી 5-1 મિનિટ આપણે દૂધને ઉકળવા દઈશું. હવે દૂધ થોડું ઉકળી પણ ગયું છે. હવે એમાં આપણે જે પેલું મખાના અને નટ્સનું જે મિક્સચર રેડી કર્યું હતું ને એ તમારે ઉમેરવાનું છે. એટલે આ ખીર તમારી ફરાળી થશે. ફ્રેન્ડ્સ, જ્યારે જમવા સિવાય પણ તમારે દીકરીઓને ભૂખ લાગે ને તો તમે આ થોડી વધારે બનાવીને સ્ટોર કરી શકશો અને એમને આપી શકશો. બીજી 3-4 મિનિટ થઈ જાય એટલે અંદર થોડીક 2 ટેબલસ્પૂન જેટલી મલાઈ ઉમેરવાના છે. કેમ? કારણ કે આપણે બીજું કંઈ પણ એક્સટર્નલ થિકનિંગ એજન્ટ નથી ઉમેરતા. તો મલાઈ એકદમ સરસ ટેક્સચર પણ આવશે, ક્રીમીનેસ પણ આવશે અને ખીર ઘાટી પણ થશે. હવે 2-3 મિનિટ થઈ ગઈ. છેલ્લે આપણે જે નટ્સ રેડી કર્યા હતા ને ફ્રાય કરીને, બસ એને અંદર ઉમેરી દેવાના છે. આપણી ખીર એકદમ ફર્સ્ટ ક્લાસ રેડી થઈ ગઈ છે. ફ્રેન્ડ્સ, હવે એમાં આપણે ઇલાયચી પાવડર નાખવાનો છે. તો અડધી ચમચી આપણે ઇલાયચી પાવડર ઉમેરીશું. અને જો તમને ગમે તો તમે જાયફળનો પાવડર ઉમેરી શકો છો. મેં નથી ઉમેર્યો કારણ કે અમે લોકો ઓછી ખાઈએ છીએ એટલે. બસ જો આપણી ખીર એકદમ સરસ રેડી થઈ ગઈ છે. હવે એને સાઈડ ઉપર રાખીએ. હવે આપણે જે પરાઠા રેડી કરવાના છે ને એનું મિક્સર રેડી કરીએ. તો એના માટે મેં 2 ચમચી જેટલી ખાંડ લીધી છે અને થોડુંક પાણી ઉમેરી અને ખાંડ ઓગળે એટલું ગરમ કરવાનું. ચાસણી નથી કરવાની. અને એમાં જ આપણે થોડા તલ અંદર ઉમેરી દઈશું. બસ હવે આપણે પરાઠા માટે ગાજર અને આ તોતાપુરી કેરી છે એનો ઉપયોગ કરવાના છે. તો મેં 1 કપ જેટલો આ ઘઉંનો લોટ લીધો છે. એમાં 1 ચમચી જેટલા મરી લીધા છે અને 1 થી 2 લીલા મરચાંને આવી રીતે ક્રશ કરીને લીધા છે. ફ્રેન્ડ્સ, આ ગૌરી વ્રત માટે બનાવીએ છીએ. એમાં મીઠું નથી નાખવાના આપણે. એટલે આપણે એવા ઇન્ગ્રીડિયન્ટ્સ નાખીશું જે દીકરીઓને ભાવે. હવે એમાં ઘીનું મોવણ નાખી અને બરાબર તમારે મિક્સ કરી લેવાનું. પછી જે આપણે કેરીને ગાજર હતા ને એમાં અડધી કેરીનું છીણ અને 1 ગાજર, એ બંને તમારે આવી રીતે અંદર ઉમેરી દેવાના છે. અને આપણા એકદમ સરસ પરાઠા રેડી થશે. બધું બરાબર મિક્સ કરી દેવાનું. અને પછી જે તમે પેલું ખાંડનું મિક્સર આપણે રેડી કર્યું હતું ને એનાથી આપણે લોટ બાંધી દઈશું. અને પછી જ્યારે જો બીજું કંઈ ઉમેરવાનું થાય તો આપણે દહીં ઉમેરવાના છે. આપણે પાણી નથી ઉમેરવાના. દહીંથી તમે જોજો આ પરાઠા એકદમ સોફ્ટ અને એટલા સરસ થશે કે દીકરીઓ ગૌરી વ્રતમાં એમને આવું કંઈક તમે ખાવાનું આપશો ને તો એ જરૂરથી એમને ગમશે. તો તમે ચોક્કસથી ટ્રાય કરજો. જો એકદમ સોફ્ટ સરસ પરાઠા જેવો લોટ બન્યો છે. હવે એને તમારે તેલ મૂકી અને કેળવી અને 10 મિનિટ સાઈડ ઉપર રાખો. હવે 10 મિનિટ થઈ ગઈ છે.
આપણો લોટ એકદમ સરસ રેડી થઈ ગયો છે. ફરી તમારે તેલ મૂકીને 1 મિનિટ મસળી લેવાનું અને હવે આપણે એના પરાઠા વણવાના છે. ફ્રેન્ડ્સ, પરાઠા તમે તમારી જે રીતે શેપ ગમે એ રીતે મેં ગોળ વણ્યા છે, પણ એક સરખી સાઇઝ કરવા માટે મેં આજે કટ કર્યા છે. તમે ઘરે બનાવો ને એમને કટ કર્યા વગર પણ બનાવશો તો પણ ચાલશે. બસ આપણા પરાઠા થઈ ગયા છે. તો તમારે એને ઘી અથવા તેલ તમને જે ગમે, બટર તમે નહીં યુઝ કરી શકો કારણ કે બહારનું બટર હશે તો સોલ્ટેડ હોય છે. જો અનસોલ્ટેડ તમારી પાસે હોય તો ઠીક છે, પણ ઘી સૌથી બેસ્ટ આ પરાઠા જોડે લાગે છે. તો હવે આપણે જેવી રીતે પરાઠા શેકીએ છીએ એ રીતે તમારે ઉલટાઈ પલટાઈ અને એકદમ સરસ ક્રિસ્પી શેકી લેવાના છે. અને ઘી મૂક્યું છે ને એટલે પરાઠા એકદમ ક્રિસ્પી ને બહુ જ સરસ બનશે. તો ચલો આપણે પરાઠા શેકી લઈએ. જો હવે એક બાજુથી બરાબર શેકાઈ ગયું છે, નીચે પણ શેકાઈ ગયું છે. તો મેં આવી રીતે ઘી મૂકીને શેક્યા છે. તમને તેલ ગમે તો તેલ, તમારી દીકરીને જે રીતે ભાવે ને એ રીતે બનાવીને ખવડાવજો. ફ્રેન્ડ, આ રેસીપી તમે ચોક્કસથી તમારી દીકરીને ખવડાવજો, એમને જરૂરથી ગમશે. અને ખીર તો મેં તમને કીધું એમ તમે વધારે બનાવજો તો જ્યારે પણ ભૂખ લાગે તો એ દીકરીઓ ખાઈ શકે. આમ એમને નટ્સ ને એ બધું એકલું નથી ખાતી, પણ આવું તમે ખીર બનાવીને આપશો ને તો એ જરૂરથી ખાશે. અને બીજી વાત એ એક ફ્રેન્ડ્સ કે કદાચ તમે મખાના નથી ખવડાવતા તો તમારે 5 થી 6 કાજુને પાણીમાં અડધો કલાક ગરમ પાણીમાં પલાળી રાખવાના, પછી એની પેસ્ટ કરી દેવાની અને એ ઉમેરી દેશો તો પણ તમારી ખીર સરસ બનશે. પણ આ મખાના ખીર ટેસ્ટ વાઇઝ બહુ જ સરસ લાગે છે, તો જરૂરથી ટ્રાય કરજો. તો આપણી ખીર પણ રેડી થઈ ગઈ છે અને જુઓ મસ્ત મજાના એકદમ સોફ્ટ પરાઠા પણ રેડી થઈ ગયા છે. તો ચલો આપણે એને સર્વ કરી લઈએ. અને હું સર્વ કરતાં તમને બતાવું કે જુઓ આપણા પરાઠા બહારથી જેટલા ક્રિસ્પી દેખાય છે ને અંદરથી એટલા જ સોફ્ટ અને સરસ બન્યા છે. તો ચલો આપણે હવે એને સર્વ કરી લઈએ. ફ્રેન્ડ્સ, બીજી વાત એ કે આ આપણે ગૌરી વ્રત માટે બનાવીએ છીએ, એટલે આ રેસીપીમાં આપણે ક્યાંય મીઠું નથી યુઝ કર્યું. એના માટે કરીને મેં આ પરાઠામાં કેરી ઉમેરી હતી, એટલે તોતાપુરી કેરી છે એ આપણા મીઠાનું સબસ્ટિટ્યૂટ થશે અને એનાથી પરાઠા બહુ સરસ બનશે. તો એ તમે જરૂરથી ટ્રાય કરજો. ખીર કાઢી એની ઉપર આવું ગાર્નિશિંગ કર્યું. આપણી ખીર રેડી થઈ ગઈ, પરાઠા રેડી થઈ ગયા અને થોડો ક્રન્ચીનેસ માટે મેં સાબુદાણાની વેફર મૂકી છે. તમારી પાસે જે બીજી વેફર કે ફ્રૂટ હોય એ, આજે મારી પાસે કશું ફ્રૂટ નથી એટલે મેં વેફર મૂકી છે. તો ફ્રેન્ડ્સ, આ રેસીપી તમે ચોક્કસથી ટ્રાય કરજો અને દીકરીઓને જરૂરથી બનાવીને ખવડાવજો. જો આપણા પરાઠા કેટલા સોફ્ટ છે, તો તમે બનાવજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો. થેન્ક યુ.